જય માતાજી મિત્રો, રૂબી કિચન કિંગમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા દૂધીના મુઠિયા। જે લોકોને દૂધી ના ભાવતી હોય તે પણ આ રીતના મુઠિયા બનાવીને ખાય તો પણ તે બહુ જ સારું, કારણ કે દૂધી આપણા શરીર માટે બહુ જ ગુણકારી કહેવામાં આવે છે। તે ઉનાળાની અંદર ઠંડક આપે છે। તો તમે શાકના બદલે આ રીતના દૂધીના મુઠિયા કે દૂધીના થેપલા બનાવીને પણ ખાઈ શકો છો। તો બાળકોના લંચ બોક્સ માટે અને ટિફિનમાં લઈ જવા માટે કે નાસ્તામાં તમે ફટાફટ બનાવીને ખાઈ શકો છો। તો ચાલો આપણે બનાવીએ એકદમ સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી એવા દૂધીના મુઠિયા, જે ફટાફટ બનીને તૈયાર થઈ જશે। તો બનાવવાનું શરૂ કરીએ। તો સૌપ્રથમ આપણે આ રીતના ઘઉંનો જે કકરો લોટ આવે એ આપણે લેવાનો। જો તમારી પાસે ઘઉંનો કકરો લોટ ના હોય તો તમે અડધી વાટકી જેટલો સોજી પણ લઈ શકો છો। આપણે અત્યારે 1 વાટકી જેટલો ઘઉંનો કકરો લોટ લીધો છે અને 1 વાટકી બાજરીનો લોટ લઈશું। તો મેં બાજરી અને ઘઉંના લોટનું માપ રાખ્યું છે। અને અડધી વાટકી આપણે ચણાનો લોટ લઈશું। 1 વાટકી આપણે ઘઉંનો રોટલીનો જે ઝીણો લોટ આવે તે લઈશું। તમે આની અંદર મકાઈના લોટનો પણ ઉપયોગ કરી શકો છો। અત્યારે હું આ 4 લોટથી જ મુઠિયા બનાવીશ। તો આપણે મસાલા કરી લઈશું। 1 ચમચી જેટલું ધાણા જીરું નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું, 1 નાની ચમચી જેટલું આપણે લાલ મરચું નાખીશું। તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું। તમારે જે રીતનો લોટ હોય એ રીતના તમારે મીઠું નાખવાનું। તો આપણે આદુ, મરચાં, લસણ અને જીરાની આ પેસ્ટ છે। મેં જીરું પણ આ રીતના અંદર દરદરું પીસી લીધું છે, એટલે તેનો સ્વાદ મુઠિયામાં એકદમ સરસ લાગે। તો આપણે તે 2 ચમચી જેટલો નાખીશું। અડધી ચમચીથી પણ ઓછો એટલો ગરમ મસાલો નાખીશું। ગરમ મસાલાનો સ્વાદ એકદમ સરસ લાગે છે। આપણે મોણ માટે તેલ નાખીશું। તો ઘઉંનો કકરો લોટ હોય એટલે મોણ થોડું વધારે લેવાનું, એટલે મુઠિયા એકદમ સરસ લાગે। લીલા ધાણા નાખીશું। તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછા ધાણા નાખી શકો છો। તો આપણે દૂધીના મુઠિયા બનાવી રહ્યા છીએ। દૂધી છેલ્લે છીણવાની। તો હવે આપણે દૂધી છીણી લઈશું। આ રીતના જે થોડું મોટા કાણાવાળું આવે તેનાથી જ આપણે દૂધીને છીણીશું। મેં અત્યારે 100 ગ્રામ જેટલી દૂધી લીધી છે, કારણ કે દૂધી પહેલાંથી છીણીએ તો તે કાળી પડી જાય છે। તો આપણે બધી દૂધીને છીણી લીધી છે। તો હવે આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું। તમે ગળ્યા મુઠિયા ખાતા હોય તો તમે ખાંડ કે ગોળ નાખી શકો છો, અને ખટાશ માટે લીંબુનો રસ પણ નાખી શકો છો। પણ અમારા ઘરની અંદર ગળ્યા મુઠિયા કોઈ ખાતું નથી, એટલે હું નથી નાખતી। આ રીતના એકદમ બરાબર બધું મિક્સ કરી લેવાનું। તો આ મુઠિયા તમે ડાયટ કરતા હોય તો પણ તમે ખાઈ શકો છો। અને ચણાનો લોટ, બાજરીનો લોટ એકદમ હેલ્ધી છે, એટલે આપણે આ મુઠિયા પણ એકદમ હેલ્ધી બનશે। તો હવે આપણે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી લઈશું। તો આપણે આ લોટ થોડો ઢીલો બાંધશું, કારણ કે તેની અંદર આપણે કરકરો લોટ લીધો છે, એટલે તે પાણી વધારે પીશે। ઘણા લોકો આની અંદર ખાવાનો સોડા પણ નાખે છે, પણ દૂધી નાખવાથી એકદમ મુઠિયા સોફ્ટ જ બને છે। તો ખાવાનો સોડા નાખવાની કોઈ જરૂર જ નથી, એટલો ઢીલો લોટ બાંધવાનો। તો જો આપણે તેને 5 થી 10 મિનિટ માટે રેસ્ટ આપીશું, એટલે લોટ સરસ સેટ થઈ જશે। તો હવે આપણે તેને ઢાંકી દઈશું। તો 10 મિનિટ થઈ ગઈ છે, લોટ આપણો એકદમ સરસ સેટ થઈ ગયો છે। તેને એક વખત આ રીતના મસળી લઈશું, પાટલી લઈ લઈશું। તો આ રીતના આપણે શેપ આપી દઈશું। તો આપણે આ રીતના મુઠિયાને આપણે રોલ કરી લીધા છે। તો હવે તેને આપણે સ્ટીમરમાં બાફવા માટે મૂકી દઈશું। તો આપણે પાણીને ગરમ કરવા માટે મૂકી દીધું હતું। પાણી એકદમ સરસ ઉકળી રહ્યું છે। તો હવે તેની અંદર આપણે આ ધીમા હાથે મુઠિયાના રોલને મૂકી દઈશું। તો આપણે 4 રોલને અંદર મૂકી દીધા છે। તો હવે આપણે ફૂલ ગેસ ઉપર 15 થી 20 મિનિટ માટે મુઠિયાને બફાવા દઈશું। તો હવે આપણે મુઠિયાને ચેક કરી લઈશું। તો આપણે આ રીતના એક ચપ્પુને અંદર આ રીતના કરીશું, એટલે આપણું ચપ્પુ એકદમ સરસ ક્લીન આવ્યું છે। મુઠિયા એકદમ સરસ ચડી ગયા છે। હવે આપણે ગેસને બંધ કરી દઈશું। તો મુઠિયા આપણા એકદમ સરસ ઠંડા થઈ ગયા છે। તો હવે આપણે તેને કટ કરી લઈશું। તો તમારે જે સાઈઝના કટ કરવા હોય એ રીતના તમે નાના મોટા કટ કરી શકો છો। આ રીતના મીડિયમ સાઈઝના મેં કટ કર્યા છે, એટલે બંને બાજુમાં તેલ સરસ પીવાય। તો આપણે બધા મુઠિયાને આ રીતના સરસ કટ કરી લીધા છે। તો આપણે તેનો વઘાર કરી લઈશું।
તો આપણે એક કઢાઈ મૂકી દીધી છે. એની અંદર આપણે 3 થી 4 મોટા ચમચા તેલ નાખીશું. મુઠિયાની અંદર થોડું તેલ વધારે હોય, મુઠિયા એકદમ સરસ લાગે છે. તો 1 ચમચી જેટલી રાઈ નાખીશું. 1 ચમચી જીરું નાખીશું. તો રાઈ જીરું તતળી ગયા છે તો તેની અંદર આપણે લીલા મરચાં નાખીશું. અડધી ચમચી જેટલી આપણે હિંગ નાખીશું. અને હવે આપણે તેની અંદર મુઠિયા નાખી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો આપણે મુઠિયાને 5 મિનિટ માટે આ રીતના સરસ એકદમ ક્રિસ્પી થાય એ રીતના આપણે સરસ સાતળવાના. મુઠિયા થોડા લાલ પડતા થાય એટલે આપણે ગેસને બંધ કરી દઈશું. આ રીતના ક્રિસ્પી થાય એટલે મુઠિયા ખાવાની એકદમ મજા આવે. તો આપણે ગેસને બંધ કરી દઈશું. મુઠિયા એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે અને મુઠિયાને આપણે સર્વ કરી લઈશું. તો ગરમા ગરમ મુઠિયાને આપણે સર્વ કરી લઈશું. તમે આ મુઠિયા દહીં સાથે, સોસ સાથે, લીલી ચટણી સાથે, ચા સાથે પણ ખાઈ શકો છો. અને એકલા ખાશો તો પણ આ મુઠિયા એકદમ સરસ બનીને તૈયાર થયા છે. આપણે એકદમ ક્રિસ્પી મુઠિયા બનાવ્યા છે તો આને એકલા પણ એકદમ સરસ લાગશે. તો આપણા દૂધીના મુઠિયા એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા દૂધીના મુઠિયા એકદમ ક્રિસ્પી બન્યા છે. તો તમે પણ આ રીતના ઘરે દૂધીના મુઠિયા ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.